ઘડી તો ઘડીના મહેમાન મારી મનસાગરી મોમાઈ મારી મનસાગરી મોમાઈ હવે આપણે દાદાને એક ખમા લઈ લઈએ પછી આપણે ભાઈ હવે છે ને આ થોડાક સાઈડમાં વહી જાવ થોડાક સાઈડમાં વહી જવાય મળે આઈ માં મારા દુખિયાના વિહામાં તો મારો ઘણી તો ઘણીનો મહેમાન છો મારી મનસાગરી મોમાઈ જગતમાં તને કોણ બનાવે તને કોણ સમજાવશે મળે મારા બાપ કરમસિંહ જેવા જાડવા મને તને સમજાવવા વાળા વેર ગયા છે કારણ મને મેં કોઈ દી તારી પાસે કઈ માંગ્યું નથી અને મને એને માંગવા નથી મારી મોમાઈ માં કોઈ દી તારી પાસે માંગ્યું નથી માંગવાના નથી ભેગા ભુવા પણ હા ભાઈ અમારા નાના નાના પહોળા છે ને મળ્યાની કોઈ દી માયા મૂકીને વહી જતી ને હું ભુવાના વખાણ કરવાની વાત નથી જસાભાઈ પણ આટલા માણસોની માલમાં ખાલી પગ મૂકીને તા કેના ભાગલે દીવી રમતી હોય ને ખબર પડી જાય છે એનું ખોળ્યું એવું છે રોય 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 લાલ હિંગોળ જેવી આંખી થઈ ગઈ છે મને હા એટલું કીધું ને માયા મૂકીને વહી જાતી નહીં મારી મોમાઈ મારા વસનાની માયા મેલી ક્યાંય વહી જતી નહીં આ શબ્દ અહીંયા લાગુ થાય છે જેથી મંડળની માથે જેથી કોઈ પાપી હેરું માંડ્યું ને અને સાહેબ માણા હમણાં વાત કરતા હતા ને અનિલભાઈ ને આપણે જયદીપભાઈ કે જયારે મોટરની માલપા જયારે નજર થઈ અને સાહેબ જયારે ચોરી થઈ ને ત્યારે મારા ભોગા ભુવા વસતી રોવે મદનાથ તું કેતી તી નહીં મૂકી ન જાવ અટાણે તું ક્યાં વઈ ગઈ મારી મનસાગરી મોમાઈ કા વઈ ગઈ ક્યાં મારો કસૂર પડ્યો ક્યાં મને ભોગ લાગી મને ભૂલ પડી આ વસ્તીની માયા મૂકીને વઈ ગઈ મને દુનિયા કાલ ભેણું મારશે કે ગોગા બુઆ તારા ભાગને તો મનસાગરી મોમાઈ રમતી હતી ને મને દીદી મારો ભોગલાને મરી જવું પડ્યો મને બીજું તો મને મેં બંદી કરી ને માથામાં ભીંડીઓના વાલ આવી ગયા ને મારી બંદી લેખે નો લગાડે મારી ભક્તિમાં કાંઈક ભૂલ પડી ગઈ મને હવે મારા ગોગલા રવાદે આ બેડીની જગ્યામાં તારી ભક્તિ જો જવા દઉં ને તેની જગતમાં મને મનસાગરી મને મોમાઈ ને મને કોઈ કોઈ દી
વસતીની માયા મૂકી નથી. આવો મરકીનો રોગ ગયો, આવો કોરોના કાળ ગયો, પણ બેટા તારી ભક્તિ છે ને, તેથી જસાભાઈ એટલું કીધું કે મારે જોજે હો, આ મળતા બાળવાની જગ્યા નથી કે. અને હા ભાઈ, આ મારી વસ્તીની માલ પર જો 100 મહિનાનો છોકરો બગડી જાય અને 100 મહિનાનું છોકરું કદાચ વહી જાય તો તારે મારા ગોગલાને શેઠું પડી જાય. આ તો મનસા કરી મોબાઈલ આ તારી વસ્તીની માલપા તો કોઈ જાતનું હોશિયારું આહડું પડવા દઉં ત્યારે જગતમાં મને મોમાઈના નામનો સાડિયો બાંધે બા. હું કરસનિયાની દેવી, હું કરસનિયાની દેવી, આ બધી વસ્તુને ભલે ભલે ખબર ન લઉં અને હાથમાં લાકડી લઈ 80 વર્ષની ડોલની બની અને બેટા મારા શાદીને જો ગોવાળું ન કરું ને ત્યારે મને મોમાઈમાં મને ખોઈ કાઢે બા. કાંઈ માંગ્યું નથી મને અને કાંઈ માંગવાના નથી. બેટા માંગે એને તો આપું અને નો માંગે ને બમણા દાન નો દઉં ને તેથી જગતમાં મને કરસનિયાની મને મોમાઈ ને મને ખોઈ કાઢે બા. મને કઈક બતાવ્યું તો ખરો, મારા કુળમાં કોઈ દુખ્યું જાણવું બતાવે. અને બેટા આસો ઘડીએ મારા ગોગા ભુવા તો દુખ્યનો દુઃખ ભાગી દે. બેટા તો ઓગાળી પી નો જાવ ને તેથી તો દુનિયાની માલપા મને મનસા કરી મને મોમાઈ ને મને ખોઈ કાઢ્યા બહાર. તારી સિવાય દુનિયામાં ક્યાં જ દુઃખની વાત કરવી. તારી સિવાય દુનિયામાં ક્યાં જ દુઃખની વાત કરી. પણ બહાર સાંભળ મારા ભુવા, મારી વસ્તીમાં કોઈને ધંધાનું દુઃખ હોય, કોઈને દીકરાનું દુઃખ, કોઈને માયાનું દુઃખ અને આજ મને મોમાઈને દેખાડ તો બેટા મનના માપલા ન કરતી જાઉં ને ત્યારે મને કરસનિયાની જીવન મને ખોઈ નાખે બા.
મારી કીધી કરે મારી વસતીને કેજે મારી વસ્તુને કેજે મારી કીધી કરે અને જા બાબુ મોમાઈ તારી ભેગી નો આવો તેરી દુનિયાની માલપા મને મોરા કર વાળી મને મોમાઈ ને એ જગતમાં મને ખોઈ નાખે બાપ જે જે દેવી નો થયો ને આને કમોતે મરવા નથી દીધો દેવી હાટો રોયા ને આને કમોતે કોઈ દી મરવા દીધા નથી એમાં અમારું સાસરિયા કોણ બેડીની જગ્યામાં બેટા મારી માતા ભાવ રાખો અને મારી વસ્તીના જો નખોપા ન કરું અને મારા ગોગા બુઆ મારી વસ્તીનું આહોણું પડી જાય અને મારી લોબડીના શેરે જો આહોડા ન લૂસું ને તેથી જગતમાં મને મનસા કરી મોમાઈને કોઈ લાગી જાય બહુ ભક્તિ થાય એટલે દેવી કસોટી કરે કસોટી ન કરી એવું નહીં ધર્મ કસોટી હોતે કરે કે મારા ગોગલા એની ભક્તિ કરી મારા ગોગા બુઆઈ લાઈને મને જોવા તો દે કસોટી તો કરવા દે ભલા માણસી કસોટી હતી પણ બેટા કસોટીની માલપા તારે વારે આવી જો ઊભી ન રહો ને તે તો જગતમાં મને સાસરિયાની મને મોમાઈ એ મને સાવને મને ખોડિયાને કોઈ લાગે આમાં ધર્મની ભક્તિ વધી જાય જો ધર્મ કેમ કરાય આ મારી મોમાએ તો અનેકના પરસા પૂર્યા છે મરેલા મળતા બેઠા કર્યા છે પણ એની કીધી નો કરો ને દુઃખ આવે પાલીતાણામાં મૂળું આપવાની મોમાઈ કહેવાતી હતી પાલીતાણાની જગ્યામાં જેમ મૂળું આપા કેમ મારી મોમાઈ કરતી હતી કારણ કે મિત્રો બેટા હા ભાઈ તને સંકટ પણ કદાચ મને મોમાઈને યાદ કરજે તો તારા ધાર્યા કામ ન કરું ને તેથી મને મનસા કરી મને મોમાઈને મને ખોટ લાગી જાય મને તું કહેતી હતી ને લાય કોઈ દુખી લાવ કોઈ દુખિયા મને રોતા મૂકીને વહી જતી ને તો મારો ધીંગો ધણીસો મને મોમાઈ જેવું ધર્મ છો મારી ખોડિયા જેવું ધર્મ છો મને એમનો બસડા રોવે છે
કદાચ તારી જગ્યામાં આહુડો પાડે ને ટાણે બેટા મારી લોબડીઓના છેડે જો આવડે એના મોં લસું ને તે તો જગતમાં હું સાધનિયાની મોંમાં ફોડિયાર મટી જાવ. અને જોને જગતના ઓશિયાળા થવા દઉં તારા ગોગા બુઆ એ તેથી તો દુનિયાની માલમાં મોમાઈના નામનો સહાર્યો માને. આને પ્રેમ અને ભાવ હામો હામો થાપો રીબડિયાને મારી ખોડિયાનો થાપો અને મારી ને અમારા સાધરિયાને મારી બહુસરનો થાપો. બેટા જો માંડીને બીજું માંડવા દઉં ને તેથી મને બહુસર ને અને મને ખોડિયાના જગતમાં મને કોઈ લાગી જાય બહાર. ये नहीं किधी करा धर्म राखे यार वाई धर्म ए राखे यार वाई ए मरी मां मोमाई मरी मां साउंड मरी मां खोड़ियार. કોઈ નો આપે એવું ધર્મ આપે, કોઈ નો કરી દે ને એવું ધર્મ કરી દે. પાલિતાણામાં મુરુ બાપા હોની હતા, પિત્તળનું હોનું બનાવી દીધું મારી મારી સાકરી મોમાઈ. પારસ મને કહેવાય ને એક ટસકે 9 લોકો હાર બનાવી દે, લોઢાને આટે કંચન બનાવી દે ભાઈ. પણ મોમાની ભક્તિ કરતા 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 એમને એક દીકરો હતો સાહેબ. આમ દીકરો મોટો થયો એટલે પોતાના બાપને ચિંતા થવા માંડી મારી મોમાઈ મારા દીકરાનું કંઈક સારું હક પણ જોઈ મારે ઓને વરાવી દઉં. એક દીકરો સાહેબ જસાભાઈ મોમાઈને તો અનેક પરસા છે. આંગળા વાઢેની વાત કરી, દ્વારકાની માલમાં આંગળો વાઢે નરમાંથી નારી બનાવી દીધો હતો. પાણીની હેલું ભરીને બજારમાં રખડાવ્યો હતો. એક સુરજા દીકરી હાટું થઈ ભક્તિ કરતી હતી ને કે મારા રાજમાં ભક્તિ આ મોમાઈની બાપ કસોટી આપી. કેવી કસોટી? કોઈ જેમ કે ઢોલિયો માથા રાખે સાચી માથા. કોઈ મારી દીકરી માથે, કોઈ મારી ગોળો માથે, કોઈ મારી ગોળો, કોઈ મારી દીકરી માથે કોણ ઘટતી આવેલું મોમાય. બેટા બેઠી બેઠી જોવ ને ઈ મારા ગોગા બુઆ મોમાય નથી હો.
અમારા મોળું આવા પાલીતાણાની જગ્યામાં ટૂંકમાં વાત કરી દઉં કે મારે મારા દીકરાનું કંઈક સારું ઠેકાણું હોય જસાભાઈ મને હું લગ્ન કરી નાખો પણ જ્યાં માંગવું આવે ને ત્યાં મોમાઈને પૂછે લે મારી આયા હું તારી રજા હોય તો કરું એની રજા વગર ન કરાય મારી મોમાઈ એમ કે મારા મુળવા પાણી નો પીધું પાણી નો પીવે આવી ભક્તિ હોય ને તો એ ધર્મ આવે હારું ઠેકાણો જોઈ અને મારી મોમાઈ હા પાડી ઘડિયા લગ્ન લેવાના એકનો દીકરો ઘડિયા લગ્ન લીધા મારી રાજ અને મદ્રાજે સપને આવી હાથમાં લાકડી 80 વર્ષની ડોલ લઈ માથે પૂરા પૂરા બાબરકા મારા બહુ આબા ફોટો શોખ જાગે છે કોણ શોખ મનસાગરી મોમાઈ છે ખબર જાન જવાની છે ને જાનમાં તું જાતો નહીં તારા દીકરાની જાનમાં તને મનસાગરી મોમાઈ ના પડશું જાતો નહીં કાઈ વાંધો ને મારી નહીં જાવ અમારી મોમાઈ નો હુકમ આવી ગયો ત્યાં સવાય આ કરતા વાર લાગે તો દીવ ઉગી ગયો માણસો બધા ભેગા થઈ ગયા હાલો બાપ જાન લઈ જવાનું તૈયાર થઈ અમારા મોળું બાબા માતાજી મોમાઈ ના ભુવા કે બાપ મારે મોમાઈ ની નવાજ મારે નથી આવ્યો મારા ગોગા ભુવા કદાચ મારી વસ્તીને રાખ્યા ના રે તો કોઈ દુઃખની ઘાટીઓ પડવા દઉં ને તેની મને મોમાઈ મને ખોઈ મને ખોઈ મને ખોઈ ઓલા મહેમાનો બધા હોય ઈ સમજે અરે મોરું બાબા તમે કહો છો તમારા દીકરાની જાન છે અને તમે નો આવો તો અમારે કેમ જવું તે ગણ સભા ગણભેદુ ગણવટી મારી ન્યાય હોય ને હાલો અમે રજા લઈ તમારી માતાને અમે મનાવી તે મારી મોમાઈને પૂછવા મળ્યા તે 12 મખી દેવી 17 મખી મારી ન્યાય એ ગણી એલા મારી તેથી કીધું બાપ જાઓ મારું પાંચ કે છે ને અને મારા મોળા ભુવાને રજા તો આપું છું પણ સાવરકુંડલાનું પાણી પીતો નહીં તો સાવરકુંડલા જાન જાતિની સાહેબ આ તો હોની હતા માજન હતા કે તું પાણી પીતો નહીં આખા ગામનું પાણી નો પીતો સાહેબ ખાતો પીતો નહીં કાંઈ વાંધો નહીં મળે મિત્રો જો આ ધર્મ છે રાગમાંથી રાજા બનાવતા વાર નો લાગે અનિલભાઈ અને રાજા હોય તો સપનો લઈને મંગાવતા વાર નો લાગે આ દેવ્યું છે તમે કાંક એનું ફૂલ પાડ્યું છે ને
તમારા સાસરિયા કોણ હવથી હવા શીખો છે જા ભાઈ આ બેડીની માલમાં સાસરિયા કોણ હવથી હવા શીખો છે પણ કાક નરી બળ કાક મારી મોમાઈ નામો ભાવ કાકીની કીધી કરી છે અને રાજા કરીને વસ્તીને ફેરવે છે કોઈને દુઃખનું સપનું નથી આવવા દેતી પણ બાપ આ બધો પ્રતાપ મારી મોમાઈ નો છે પણ એની કીધી કરાય એની કીધી કરી છે ને તય આ બધો બનાવ બન્યો છે તય અમારા મૂળ બાપા હાલી નીકળ્યા ટૂંકમાં વાત કરી દઈ ભાઈ પોતાના દીકરાના લગ્ન લઈ પણ રાજમાં પેલા રાજા સાહેબ કે બાપ ગામમાં જાન આવી છે 4 વાગે જાવ ને કહુંબા પાણી પીવા બોલાવો રાજા હવે મૂળ બાપાને તો મારી મોમાએ ના પાડતી બેટા પાણી પીતો ને ગામમાં હવે રાતનું તેડું આવે પણ એને ખબર હતી કે મૂળ બાપા મોમાઈ છે જાવ રાજમાં તેડી આવો આખી જાન ને આમંત્રણ આપો કહુંબા પાણી પીવા હવે રાજા હવામાન કહુંબો ગોળે અંદર ભાઈ આવે આવી કંસારી ભરાય અને કીધું બાપ આમાં મૂળું ભુવા કોણ છે હવે ના પડાય કેમ ના પાડવી એની પાસે મોમાઈ છે ને તા તો એમાંથી કોક બોલ્યો કે જોયો મૂળું ભુવાની મોમાઈ જોઈ જ્યાં એમ કીધું ને તા તો સપ આવીને ઉભી રહી ગયો અમારા મૂળ ભુવા બા ખમા ખમા મારી નાયત ખમા મન મુળિયાની મોમાઈ ને મન સુબોલાવો મન મૂળ ભુવાની મોમાઈ ને શું બોલાવો આજ મારો મૂળિયો અજાણ છે હા હું મોમાઈ ને મને ખબર છે આમ કીધું બાપ મારી મોમાઈને શું ટપોરો મારો મને મૂળિયાને જે કેવું એ કહ્યું પણ મારી મોમાઈને કોઈ ટપોરો મારતા નહીં કીધું કે મૂળું ભુવા તારા ભાગને જો મોમાઈ હોય ને તો હા ભાઈ મારી 20 વર્ષની દીકરી વર્ષો થઈ ગયા અને ગાડી નવાજ બની આ આધાર કોર્નરની માલમાં પૂરી છે હા ભાઈ અંધાર કોટડીમાં પૂરી છે તો તારી મોમાઈ તારા ભાગ ના હોય ને કયા હાકેમો વયો તો ભુવા ભક્તો કયા કે વઈ ગયા પણ દીકરી હાજી નથી થઈ તેથી કીધું બાપ આય મળે આ તો મારા પાર ક્યાં છે મારા નહીં પણ મારી મોમાઈ ના પાર લાવો લાવો પાણીની અંગળી પાણીનો કળશો લાવો પણ મારી મોમાઈની નવા રહેતી હો પણ મોમાઈ હાટું થઈ એને બેણું માર્યું એટલે ઉવાર પાણીનો કળશો શું કે અને ઓલો કામણ વઈ ગયો મારી નાય કરેલા કામણ વઈ ગયા પણ જો વાર્તા આવડે તો વળાય ઘણાય ભુવા ઘણાય ભક્તો કારણ વાળવા છે ને હામ હોતે પડે એનું ખાતું દેવું પડે આનું ખાતું આપ્યું નહીં અને એમના મારી મોમાઈ થપાટ મારી કામણ કાઢી મૂક્યો વાહ મારી મોમાઈ વાહ મારી મોમાઈ મૂળું આપા મીના ભલકારા દેવા તો બરોબર પાલિતાણાનો સીમાનો આવ્યો ત્યાં જાન પૂગી ને તા તો કામણ આડું આવ્યું ઉભું રહી ગયું એ મૂળું ડોહા અમારું ખાતું દીધા વગર કઈ બાજુ જા
તારી મોમાઈનું કીધું મેં કર્યું. હવે અમારી કીધી તું કરી દે, કરી દેવી પડે ને. બોલો બાપ શું કે અમે કઈ તમે આપશો કે હા આપો વસન. રઘુકુળ સદા સલિયાય પ્રાણ જાય પણ વસન નો જાય. એના વસને ડોલી 20 વર્ષની દીકરીના ખોળિયામાંથી કામણ હટી ગયું હતું. હવાના વસન દેવું પડે ને. જાઓ બાપ મારો વસન છે તમે જોઈ આપીશ કે તારો એકનો દીકરો રહ્યો ને અને વેરડામાં તારા દીકરાની હોમ રહે ને એના અમારે જીવ જોઈએ છે. એના અમારે જીવ જોઈએ છે. તઈ મૂળું આમાં રદન કરવા માંડ્યા હોત તઈ કાળીનો રાગ કર્યો તો. મનુષ્ય તરી નાખ્યો માને મોમાય, મનુષ્ય તરી નાખ્યો મનુષ્ય તરી નાખ્યો. ક્યાં વહી ગઈ મન સાગરી મોમાય, ક્યાં વહી ગઈ. તેથી મારી મોમાએ કીધું જવાબ આપે કેમ કરી દે. એ ખોળિયામાંથી પ્રાણ લઈ લીધા, બે મરેલા મરદા થઈ ગયા. તઈ કીધું મારી કે મારા બહુ આપા મેતા ના પાડી દે કે ગામનું પાણી નો પીતો, જાનમાં નો જતો. તારે મારે શેડું પડી ગયું પણ મળી હવે કઈ ઉધાર કે જા કદાચ પાલિતાના શમશાનમાં કરગોઠી ખડક અને મને મનસાકરી મોમાઈને બેટે કોશિયાનું આહુનું પાડ અજો મરેલા મરદા બેઠા ન કરું ને તેની મને મનસાકરી મને મોમાઈને મને ખોઈ નાખે બા, મને ખોઈ નાખે બા. ઓ બાબુ આભાર આભાર. મને દાદા કરમસિંહ દેવીને મને કો ટપોરો માર અને બેડીની જગ્યામાં જો મરેલા મરદા બેઠા ન કરું ને તેની દુનિયાની માલમાં મને મોમાઈને મને ખોડિયાને મને ખોઈ નાખ્યા, મને ખોઈ નાખ્યા. પણ મળે બીજું તો ઠીક, અમારા બસડામાં તો કોણ ઘંટી આવી જાય તેથી બેટા જો આડી આવીને ઊભી નો રહો ને તેથી મને મોમાઈના નામનો સાડીઓ બાંધે બા. પણ બા મળી આ જગ્યામાં આ માળો મૂકી હવે ક્યાંય જાતી નહીં હોય. બેટા ગરીબનો માળો તો હોમો પડવા દો તેથી મારી મોમાઈના નામનો સાડીઓ બાંધે બા. એટલે હવે આપણે નવીનભાઈને કંઈક બાપ ધારો અને જે કઈ તમને તો મારી હવાવીની નાગણી શોભા. તું મારી હવા વેદની નાગણી મારી ખાલા અને મારા બસડામાં તો કોઈ યરું માંડી જાય, કોઈ રાવા કોઈ દેતડા જાગી જાય, બેટા કરેલા કામણ આવી જાય અને હવા વેદની નાગણી જો નો બની જાવ ને તે તો દુનિયાની માઈમાં પંચાગરી મોમાઈ મટી જાવ સાહેબ. એટલે કીધું છે બા એ નાગણ બની ને મારી સિંહ બની મનસાગરી મોમાઈ મારી નાગણ બની.
એ મોર મોરે મારી માના મગને બોલે મગને બોલે એ મોર નો આરે ગળાય આરે મધુર મોર ગોગા બાબા ગોગા બાબા ये याद ये क्या था मेरी जगह में वो मैं मना दरस करवा
એવું લો બેડી રે ગામે મોરલો મોરલો એ રામ મારી સાસુના ગુણલા ઓલો બેડી રે ગામે મોરલો મોરલો બેડી રે જાવું તો એ બેડી રે જાવું તો મારી મોમાઈ માયા આવે તો મારી દીકરીઓની જીરવટ આય મારી બોલીએ મોમાઈ એટલે હવે એમનો ભાવ છે મને કે ભાઈ મારી વડી બેસરી કારણ કે મિત્રો અમે જે અમારા કુળમાં થાપો છે અમારા રીબડિયા કુળનો અને સાદરિયા કુળનો ખોડિયાનો થાપો રીબડિયા કુળમાં
કે બેટા જુગ જાય જુગનો પાયો જાય જો આનું માધ્યમ જવા દઉં ને તેથી મને વડે બેસીને જગતમાં મારા ભેગા બહુ લાગી જાય પણ મને આ સાધરિયા કુળ તને શું બીજું દઈએ કે મારી તને જવાબ આપે છે અને આ કદાચ મારી મોમાઈને મારી વડે બેસીને સામડાની મોજડી કરીને પહેરાવે ને તોય મને તારા લોણમાંથી મુક્ત નથી થાય એટલે રીબડિયા કોને કોટી કોટી નમસ્કાર કહેતો ધન્યવાદ કહેતો મારી વડી બેસરી કદાચ સંસાને મળી ગમે એટલા તારા કામ કરી ગમે એટલી તારી સેવા કરી એટલે અમારા સસાભાઈ નો ભાવ છે મંગ્યાભાઈ એક કોડી ગાય પછી વિરામ લ્યો એ મારા સામનાની શિવલાનું બહુ સતારી એ મારા સામનાની શિવલાનું બહુ સતારી એ તોય તારા રોના ચૂકવાય રે રીબડિયાની મૌસર એ મારા સામલાની શિવલાનું બહુ સતારી શું કે છે બાપ એ દુનિયા રે અમીર ને બોલો આમાં મારી વડી બેસરી એ દુનિયા રે અમીર ને એ રાખજે તારા આ દુબળાની ને લાજ રીબડિયાની મૌસર અમારા સામલાની શિવલાનું એ મૌસર માતાની મોજડી અરે રે મારી દુખિયાની તું દાતા આમ જો તારી પાસે કેમ રમે છે કે જા જા મારા ગોગા ભુવા આ મારી મોમાઈ ને મારી ખોડિયા ને અને મારી સાવન ને જો માટી બીજું માનવા દઉં ને બધું રીબડિયા હું બધા ઔષધ મટી જાઓ ઔષધ મટી જાઓ ઔષધ મટી જાઓ સેદરતી નહીં માયા મેલતી નહીં માયા અરે રે મારી માં બહુ બોલીએ બહુ સરસ મોમાઈ